નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। સવારના મહત્વના હવામાન સમાચાર એ પહેલાં ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો। ચિત્રંગ વાવાઝોડાથી બાંગ્લાદેશમાં 7ના મોત, દેશના કેટલાક રાજ્યોમાં હવામાન વિભાગે આપ્યું એલર્ટ। વાવાઝોડા ચિત્રંગના કારણે બાંગ્લાદેશમાં 7 લોકોએ જીવ ગુમાવ્યો છે। સમાચાર એજન્સીએ જણાવ્યું કે બરગુના, નરેલ, સિરાજગંજ અને ભોલા ટાપુના જિલ્લાઓમાં મૃત્યુ નોંધાયા છે। તમને જણાવી દઈએ કે ચિત્રંગ વાવાઝોડું સોમવારે સવારે બાંગ્લાદેશના તટથી ટકરાઈ ગયું, ત્યારબાદ ઘણા વિસ્તારોમાં વિનાશના દૃશ્યો જોવા મળ્યા હતા। હજારો લોકોને પ્રભાવિત વિસ્તારમાંથી બહાર કાઢવામાં આવ્યા છે। મૃતકોની સંખ્યામાં હજુ પણ વધારો થઈ શકે છે। ભારતમાં કેટલાક રાજ્યોમાં એલર્ટ। ભારતીય હવામાન વિભાગે સોમવારે તેના લેટેસ્ટ બુલેટિનમાં પશ્ચિમ બંગાળ અને મેઘાલય માટે ચેતવણી જાહેર કરી છે। હવામાન વિભાગનું કહેવું છે કે ચક્રવાત ચિત્રંગ પશ્ચિમ બંગાળના દક્ષિણ 24 પરગણા જિલ્લામાં સાગર દ્વીપથી લગભગ 230 કિમી દૂર કેન્દ્રિત છે અને બાંગ્લાદેશ પહોંચતા પહેલાં ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાની ધારણા છે। વાવાઝોડું તીવ્ર ચક્રવાતી વાવાઝોડામાં તીવ્ર બને અને બંગાળની મધ્યરાત્રિ અને વહેલી સવાર દરમિયાન બાંગ્લાદેશમાં ટેકના આઇલેન્ડ અને સેન્ડવિચ વચ્ચે લેન્ડફોલ કરે તેવી શક્યતા છે। સ્કૂલો બંધ, માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના। આજે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે। બાંગ્લાદેશની સરહદે આવેલા મેઘાલયના 4 જિલ્લાઓ પૂર્વ અને પશ્ચિમ જેન્તિયા હિલ્સ, પૂર્વ ખાસી હિલ્સ અને દક્ષિણ પશ્ચિમ ખાસી હિલ્સમાં વહીવટીતંત્રે વાવાઝોડાને ધ્યાનમાં રાખીને મંગળવારે તમામ શૈક્ષણિક સંસ્થાઓ બંધ રાખવાનો આદેશ આપ્યો છે। માછીમારોને બપોર સુધી પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે અને તેની નજીક બંગાળની ખાડીમાં ન જવાની સલાહ આપવામાં આવી છે। ત્રિપુરા, મિઝોરમ, મેઘાલય, મણિપુર અને દક્ષિણ આસામમાં ભારે વરસાદ અને તોફાની પવનના કારણે કૃષિ અને બાગાયતી પાકો સહિત ઊભા પાકને નુકસાન થવાની ધારણા છે। એનડીઆરએફ તૈનાત, કંટ્રોલ રૂમની વ્યવસ્થા। હવામાન વિભાગ દ્વારા ઓડિશા, બંગાળ, પૂર્વોત્તર રાજ્યો, ત્રિપુરા, મિઝોરમ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, મણિપુર, નાગાલેન્ડ અને આસામના કેટલાક જિલ્લાઓને એલર્ટ પર રાખવામાં આવ્યા છે। ચિત્રંગ વાવાઝોડાને પગલે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બંગાળના ગંગાસાગર, ડાયમંડ હાર્બર, ગોસાબા અને કાકદ્વીપમાં નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની કેટલીક ટીમો તૈનાત કરવામાં આવી છે। કોલકાતા અને તેની નજીકના આવડા અને હુગલીના જે દક્ષિણી જિલ્લાઓમાં હળવા વરસાદને પગલે દિવાળી અને કાલી પૂજાના તહેવારો દરમિયાન ભારે વરસાદની સંભાવના વધી હતી। દક્ષિણી 24 પરગણા જિલ્લાના ઉપ વિભાગીય અધિકારી જીઆએ કહ્યું કે અમે દવાઓ અને એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી છે। અમે ખાતરી કરીશું કે બીચ પર કોઈ હિલચાલ ન થાય અને માછીમારોની પ્રવૃત્તિઓ સંપૂર્ણપણે બંધ થઈ જાય। પરિસ્થિતિ પર નજર રાખવા માટે કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રિયાસ યુટ્યુબ ચેનલ।